Hello friends, I hope you're fit and fine. Today we will learn about the examples of related with the eigenfunction and eigenvalue. Eigenfunction and eigenvalue ને જે related example છે આજે આપણે જોશું. This is the most IMP example for the 3 mark. Eigenfunction and eigenvalue ના જેટલા example કરાવશું એ 3 mark માટે most important question છે. So here this is the equation. Give the equation A psi is equal to A psi. So this is the equation for eigenfunction and eigenvalue. એના માટેનું આ equation છે. એ પ્રૂવ કરવાનું કહેશે. Prove that this equation is eigenfunction or eigenvalue or not. છે કે નહીં એ ચેક કરવાનું છે. eigenfunction eigenvalue માટેનો આ equation છે કે નહીં. હવે તમને ડેફિનેશન ખબર છે. Whenever eigenfunction is a wave function, when operator is operate onto the wave function, at that time it generate a same wave function with multiply with constant value is called eigenvalue. જ્યારે ઓપરેટર આ વેવ ફંક્શન આને શું કહેવાશે? આઇગન ફંક્શન કહેવાશે. સાઈને શું કહેવાશે? આઇગન ફંક્શન. પહેલા અહીંયા ધ્યાન રાખો, આ ઉપરનું ધ્યાન રાખો, પછી સમજાવું તમને. આ જે સાઈ છે એને શું કહેવાશે? વેવ ફંક્શન આઇગન ફંક્શન કહેવાશે. આ એ ઓપરેટર કહેવાશે, સ્મોલ એ આઇગન વેલ્યુ કહેવાશે અને આ સાઈ વેવ ફંક્શન મીન્સ આઇગન ફંક્શન કહેવાશે. તો અહીંયા આ જે વેવ ફંક્શન છે એને આઇગન ફંક્શન કહેવાશે. ક્યારે કહેવાશે? when operator is operate, this is the operator, whenever operator is operate onto this wave function, at that time it generate same type of wave function. જ્યારે same type of wave function મળે તો જ એને આઇગન ફંક્શન કહેવાશે. અને સાથોસાથ શું મળશે? multiply with constant value. multiply with constant value is called eigen value. તો અહીંયા કંઈક multiply with constant value મળશે અને એના જેવું અહીંયા જેવું સાઈ હશે એવું ને એવું અહીંયા મળશે તો જ એને આઇગન ફંક્શન આઇગન વેલ્યુ કહેવાશે, નહીતર કહેવાશે નહીં. હવે આ એક્ઝામ્પલ પ્રૂવ કરવા માટે અહીંયા તમને સાઈની વેલ્યુ આપેલી છે અને ઓપરેટર એની વેલ્યુ આપેલી છે. બેની વેલ્યુ આપેલી છે. કેની? એક વેવ ફંક્શન મીન્સ આઇગન ફંક્શનની વેલ્યુ આપેલી છે અને એક ઓપરેટર માટેની વેલ્યુ આપેલી છે. ઓપરેટરની વેલ્યુ શું છે? d²/dx². ઓપરેટરની વેલ્યુ શું છે? મેથેમેટિકલ સ્ટેપ છે, બરોબર. d²/dx². ડિફરન્સિએશન કરવાનું કીધેલું છે 2 વખત. d²/dx² મીન્સ 2 ટાઈમ ડિફરન્સિએશન, બરોબર. ઓનલી d/dx આપ્યું હોત તો એક જ ટાઈમ તમારે ડિફરન્સિએશન કરવાનું થાય. અહીંયા 2 વખત d²/dx² કીધું એટલે 2 વખત તમારે ડિફરન્સિએશન વિકલન કરવાનું છે. હવે અહીંયા સાઈનની વેલ્યુ આપેલી છે √2a sin n pi x/a. સો ધીસ ઇઝ ધી વેલ્યુ ઓફ આઇગન ફંક્શન. આ આઇગન ફંક્શન વેવ ફંક્શન સાઈનની વેલ્યુ આપેલી છે, ઓપરેટરની વેલ્યુ આપેલી છે. મીન્સ લેફ્ટ હેન્ડ સાઈડ જે છે એની વેલ્યુ તમને આપેલી છે, તો રાઈટ સાઈડ તમારે ડિટરમાઇન કરવાની છે, બરોબર. રાઈટ સાઈડ તમારે ડિટરમાઇન કરવાની છે. તો LHS આપણે લઈ અને એક્ઝામ્પલ સ્ટાર્ટ કરીએ. LHS ઇઝ ઇક્વલ ટુ શું? આ લેફ્ટ હેન્ડ સાઈડ છે, આ રાઈટ હેન્ડ સાઈડ છે. તો આપણે LHS ઇઝ ઇક્વલ ટુ A એન્ડ સાઈડ. લેફ્ટ હેન્ડ સાઈડ શું છે? LHS છે. હવે આપણે જોવું આ LHS જ્યારે કરશું ત્યારે આપણે આગળ જતા કોન્સ્ટન્ટ વેલ્યુ અને સેમ વેવ ફંક્શન મળે છે કે નહીં ચેક કરશું. જો સેમ વેવ ફંક્શન મળે અને એની સાથે કંઈક કોન્સ્ટન્ટ વેલ્યુ મળે તો શું મળશે? કે this equation is called eigen function eigen value. means this is the eigen function is with operator a. તો જ eigen function અને eigen value કહેવાશે, નહીતર કહેવાશે નહીં. તો જોઈએ આપણે operator is operate on to the wave function LHS value, બરોબર જોઈ છે આપ. તો અહીંયા a બરાબર શું મૂકી શકી? જો આ LHS ખાલી લેફ્ટ હેન્ડ સાઈડ લીધેલું છે, a ઓપરેટર a અને psi, ઓપરેટર a અને psi. હવે a બરાબર શું કીધું લેવાનું? d²/dx². તો અહીંયા લઈ લે d²/dx². psi ઇઝ ઇક્વલ ટુ શું કીધું? તો psi અહીંયા આપણે બ્રેકેટમાં લખી, બરોબર. psi ઇઝ ઇક્વલ ટુ શું કીધેલું? √2a sin n pi x/a. તો અહીંયા લઈ લે √2a sin n pi x/a, બરોબર. એકદમ ઈઝી છે. 2 વખત વિકલન કરશો એટલે તમને જવાબ મળી જશે અહીંયા bracket, બરોબર. So here this is the value of operator a and this is the value of eigen function wave function ની વેલ્યુ √2a sin n pi x/a. ભૂલવાનું નહીં, મૂકવામાં આડાવડું થઈ જશે તો જવાબ મળશે નહીં. હવે જો આ જે છે d²/dx², 2 વખત 2 ટાઈમ તમારે ડિફરન્સિએશન કરવાનું કીધેલું છે. એક વખત અંદર લઈ જાય, એક વખત આપણે શું કરી? વિકલન કરી d/dx. એક વખત વિકલન કર્યું કે હજી એક સ્ટેપ લખું, અંદર હજી એક વખત મલ્ટીપ્લાય કરું. ઓકે, અહીંયા હજી પાછું d/dx લખો, તમને પ્રોબ્લેમ થાય
એ પછી કે ક્યાં ગયું ડી અપોન ડીએક્સ અંડર રૂટ 2a સાઇન n પાઈ એક્સ અપોન એ. શું કર્યું મેં? આ જે બે વખત હતું ડી સ્ક્વેર અપોન ડીએક્સ સ્ક્વેર એને એક વખત અંદર લઈ લીધું. જો ડી અપોન ડીએક્સ અંડર રૂટ 2a સાઇન n પાઈ એક્સ અપોન એ. બરાબર. હવે શું કરશું? આ શું આવ્યું? ડિફરન્સિએશન આવ્યું. કેનું આવ્યું? આ ફંક્શનનું. બરાબર. તો ડી અપોન ડીએક્સ આનું શું કરશે? ઇન્ટિગ્રેશન થશે, સોરી ડિફરન્સિએશન થશે. તો અહીંયા ડી અપોન ડીએક્સ બરાબર એઝ ઇટ ઇઝ, ડી અપોન ડીએક્સ એઝ ઇટ ઇઝ. હવે શું થશે? ડિફરન્સિએશન અંડર રૂટ 2a કોન્સ્ટન્ટ વેલ્યુ, કોન્સ્ટન્ટનું ડિફરન્સિએશન થાય નહીં તો એઝ ઇટ ઇઝ. જોજો ધ્યાન રાખજો ભાઈ, પછી ખબર પડશે નહીં. કોન્સ્ટન્ટ વેલ્યુ અંડર રૂટ 2a કોન્સ્ટન્ટ વેલ્યુનું કોન્સ્ટન્ટ વેલ્યુ એઝ ઇટ ઇઝ રહેશે. ડિફરન્સિએશન કંઈ થશે નહીં, સેમ ટુ સેમ વેલ્યુ મળશે. અંડર રૂટ 2a તો અંડર રૂટ 2a સાઇન એક્સ. જો આ બધું ભૂલી જાઓ. સાઇન એક્સનું ડિફરન્સિએશન શું થાય? તમને ખબર છે સાઇન એક્સનું ડિફરન્સિએશન શું થાય? કોસ એક્સ થાય. કોસ એક્સ. તો અહીંયા લખી નાખું સાઇનનું શું થશે? કોસ. અને આ આપણે શું ધાર લીધું? n પાઈ એક્સ અપોન એને શું ધાર લીધું? એક્સ ધાર લીધું. તો અહીંયા એક્સ બરાબર n પાઈ એક્સ અપોન એ. તો અહીંયા n પાઈ એક્સ અપોન એ. બરાબર. હજી કમ્પ્લીટ થયું નથી. બરાબર. જો ડીએક્સ ના ડીએક્સ આનું આપણે શું કર્યું? ઇન્ટિગ્રેશન કર્યું. ઇન્ટિગ્રેશન કરો એટલે શું થાય? આ જે વેલ્યુ છે એ કોન્સ્ટન્ટ એઝ ઇટ ઇઝ, સાઇનનું ઇન્ટિગ્રેશન થાય કોસ. અહીંયા એક્સ ધાર લ્યો તો એક્સ એઝ ઇટ ઇઝ, બાજુમાં ધાર્યું તેનું વિકલન. તો એક્સ તરીકે આપણે શું લીધું? n પાઈ એક્સ અપોન એ લીધું. તો અહીંયા બાજુમાં ધાર્યું તેનું વિકલન. તો આ n પાઈ એક્સ, જો અહીંયા ધ્યાન રાખો, n પાઈ એક્સ અપોન એનું વિકલન શું થાય? એક્સનું વિકલન શું થાય? 1 થાય. n પાઈ અપોન એ કોન્સ્ટન્ટ વેલ્યુ, n પાઈ અપોન કોન્સ્ટન્ટ વેલ્યુ, એક્સનું વિકલન શું થાય? 1 થાય. એટલે બાજુમાં ધાર્યું તેનું વિકલન શું થાય? n પાઈ અપોન એક્સ. અહીંયા બ્રેકેટ ઓવર. શું કર્યું? ફરીથી કહું છું, ડી અપોન ડીએક્સ એઝ ઇટ ઇઝ. આ ડી અપોન ડીએક્સ એક વખત વિકલન કર્યું અહીંયા. તો આનું વિકલન કરશો તો કોન્સ્ટન્ટ, સાઇનનું વિકલન, સાઇન એક્સનું વિકલન થાય કોસ એક્સ. આ જો એક્સ જ છે, સેમ ટુ સેમ. અહીંયા સાઇન એક્સ હોય તો અહીંયા શું થાય? કોસ એક્સ. તો સાઇન એક્સનું વિકલન કોસ એક્સ. બાજુમાં ધાર્યું તેનું વિકલન. તો આ એક્સ તરીકે આપણે n પાઈ એક્સ અપોન એ લીધા. તો ધાર્યું તેનું વિકલન શું થાય? n પાઈ અપોન એ. n પાઈ અપોન એ. બરાબર. હવે એક વખત આપણે વિકલન થઈ ગયું. હવે આમાં જે કોન્સ્ટન્ટ વેલ્યુ છે એને બહાર કાઢ લે. તો n પાઈ અપોન એ વેલ્યુ કોન્સ્ટન્ટ છે તો એને બહાર કાઢ લે. બરાબર. કેની બહાર કાઢ લે? આ કોસની આગળ લઈ લે એટલે કંઈ પ્રોબ્લેમ થાય નહીં. તો ડી અપોન ડીએક્સ અહીંયા શું મળશે? ઇન બ્રેકેટ અંડર રૂટ 2 અપોન એ. બ્રેકેટ થોડોક લાર્જ કરીએ આપણે. અંડર રૂટ 2 આ n પાઈ અપોન એક્સ, n પાઈ અપોન એ, સોરી, એન્ડ કોસ n પાઈ એક્સ અપોન એ. સેમ ટુ સેમ છે, આમાં કંઈ ચેન્જીસ નથી. શું કર્યું? આ n પાઈ એ અપોન એને આગળ લઈ લીધો, કોસ n પાઈ એક્સ. હવે વળી પાછું શું કરી? શું કરી? ડિફરન્સિએશન કરી, વિકલન કરી. કેનું કરી? આ ટર્મનું. હવે જો આ બંને વેલ્યુ કેવી આવી? કોન્સ્ટન્ટ. જો અંડર રૂટ 2 એ n પાઈ અપોન એ આ વેલ્યુ કોન્સ્ટન્ટ આવી. તો કોન્સ્ટન્ટનું વિકલન શું થશે? સેમ એઝ ઇટ ઇઝ વેલ્યુ મળશે. જોજો ડિફરન્સિએશન આનું વેલ્યુ શું થશે? સેમ ટુ સેમ. તો આપણે અહીંયા લખીએ ઇઝ ઇક્વલ ટુ શું થશે? ડી અપોન ડીએક્સ એટલે વિકલન કર્યું. આનું વિકલન શું થાય? આ ટર્મનું વિકલન શું થાય? જો આ ટર્મનું વિકલન શું થાય? એઝ ઇટ ઇઝ. કોન્સ્ટન્ટ વેલ્યુ છે એટલે એઝ ઇટ ઇઝ. અહીંયા લખી નાખીએ અંડર રૂટ 2 અપોન એ. અંડર રૂટ 2 અપોન એ. પાછી શું છે? n પાઈ અપોન એ. n પાઈ અપોન એ એઝ ઇટ ઇઝ. n પાઈ અપોન એ એઝ ઇટ ઇઝ. હવે જો કોસ એક્સ, આ શું છે? એક્સ ધાલ્યો. તમે આ શું ધાલ્યો? એક્સ ધાલ્યો. તો કોસ એક્સનું વિકલન શું થાય? માઇનસ સાઇન એક્સ થાય. કોસ એક્સનું વિકલન શું થાય? માઇનસ સાઇન એક્સ થાય. તો કોસ એક્સનું વિકલન થશે માઇનસ, અહીંયા શું થશે? ઇન બ્રેકેટ લખો એટલે પ્રોબ્લેમ ન પડે. માઇનસ સાઇન એક્સ. પણ એક્સ તરીકે તમે શું લીધો? n પાઈ એક્સ અપોન એ. તો અહીંયા આવશે n પાઈ એક્સ અપોન એ. બાજુમાં ધાર્યું તેનું વિકલન n પાઈ અપોન એ. સમજાઈ ગયું? શું કર્યું? કોસ એક્સનું વિકલન માઇનસ સાઇન એક્સ, બાજુમાં ધાર્યું તેનું વિકલન. આ જે ધારેલી ટર્મ છે n પાઈ એક્સ અપોન એ, તો n પાઈ અપોન એ ધાર્યું તેનું વિકલન. હવે શું કરી? જે n પાઈ અપોન એ છે એને આગળ લઈ લઈ તો શું થશે? અંડર રૂટ 2 અપોન એ, n પાઈ અપોન એ. અહીંયા પાછું n પાઈ અપોન એ અને n પાઈ અપોન એ એટલે શું થઈ જાય?
n સ્ક્વેર પાઈ સ્ક્વેર a સ્ક્વેર સોરી a સ્ક્વેર n પાઈ a મલ્ટીપ્લાય વિથ n પાઈ a એટલે શું થઈ ગયું n સ્ક્વેર પાઈ સ્ક્વેર a સ્ક્વેર. હવે શું વધ્યું આ ટર્મ એક જ વધી તો અહીંયા લખી નાખો માઇનસ સાઇન n પાઈ x અપોન a. હવે જોજો આ જે ટર્મ છે એને અંદર લઈ જઈએ શું કોણ લઈ જઈએ હમણાં જો આ માઇનસ ટર્મ બહાર કાઢી નાખીએ માઇનસ n સ્ક્વેર પાઈ સ્ક્વેર અપોન a સ્ક્વેર અહીંયા માઇનસ છે જો આ માઇનસ ના માઇનસ માઇનસ n સ્ક્વેર પાઈ સ્ક્વેર અપોન a સ્ક્વેર n સ્ક્વેર પાઈ સ્ક્વેર અપોન a સ્ક્વેર અંડર રૂટ 2a અંદર લઈ લો અંડર રૂટ 2a સાઇન n પાઈ x અપોન a. જો આ બંને સેમ જ છે એમાં કાંઈ નથી શું કર્યું આ માઇનસ આગળ લખ્યા n સ્ક્વેર પાઈ સ્ક્વેર a n સ્ક્વેર પાઈ સ્ક્વેર a અંડર રૂટ 2a વચ્ચે લખ્યા અંડર રૂટ 2a સાઇનના સાઇન n પાઈ x અપોન a n પાઈ x અપોન a કંઈ છે નહીં. હવે આ ટર્મ બરાબર જો અહીંયા આ ટર્મ શું છે આ જે ટર્મ મળી આપણે એ શું છે ધીસ ઇઝ કોલ્ડ અંડર રૂટ સાઈ a n પાઈ x અપોન a. શું મળ્યું સાઈ મળ્યું તો અહીંયા આની જગ્યાએ હું સાઈ લખી શકું વેવ ફંક્શન લખી શકું યસ. તો શું મળી જશે જુઓ તમે અહીંયા થશે માઇનસ n સ્ક્વેર પાઈ સ્ક્વેર અપોન a સ્ક્વેર ઇન્ટુ સાઈ because this is value of psi under root 2a sin n pi x upon a એટલે sin લખી શકું તો અહીંયા મેં sin લખેલા છે. હવે આ વેલ્યુ જે છે માઇનસ n સ્ક્વેર પાઈ સ્ક્વેર a સ્ક્વેર એ શું છે કોન્સ્ટન્ટ વેલ્યુ છે. કોન્સ્ટન્ટ વેલ્યુ મીન્સ a છે શું છે a છે અને sin એટલે આ a sin મળી ગયો કે ન મળી ગયો a sin. સો હિયર a sin is 4 બરાબર RHS મળી ગયું રાઈટ હેન્ડ સાઈડ મળી ગઈ. જો આ વેલ્યુ a બરાબર શું મળ્યો તમને માઇનસ n સ્ક્વેર પાઈ સ્ક્વેર અપોન a સ્ક્વેર. સો હિયર આઇગન વેલ્યુ ઇઝ કોલ્ડ આઇગન વેલ્યુ તમને શું મળી આઇગન વેલ્યુ ઇઝ ઇક્વલ ટુ માઇનસ n સ્ક્વેર પાઈ સ્ક્વેર અપોન a સ્ક્વેર. આઇગન વેલ્યુ a બરાબર એને શું કહેવાશે આઇગન વેલ્યુ કહેવાશે તો આઇગન વેલ્યુ શું મળી માઇનસ n સ્ક્વેર પાઈ સ્ક્વેર અપોન a સ્ક્વેર. ધીસ ઇઝ કોલ્ડ આઇગન વેલ્યુ. સો હવે જો આ છે a અને આ છે સાઇન સેમ ટાઈમ જનરેટ થઈ ગયું બરાબર સેમ ટાઈમ ઓફ વેવ ફંક્શન જનરેટ થયું સેમ ટાઈપ ઓફ વેવ ફંક્શન જનરેટ થયું. સો ધીસ ઇઝ કોલ્ડ આઇગન ફંક્શન આઇગન વેલ્યુ ઓપરેટર. એ અહીંયા શું મળ્યો આઇગન વેલ્યુ શું મળી માઇનસ n સ્ક્વેર પાઈ સ્ક્વેર અપોન a સ્ક્વેર આઇગન વેલ્યુ ડિટરમાઇન કરી બરાબર. અથવા તો તમને એ રીતનું પણ પૂછી શકે આ ઇક્વેશન આપેલું હોય અને અહીંયા a ડિટરમાઇન કરો આઇગન વેલ્યુ ડિટરમાઇન કરો એ રીતનો પણ ક્વેશ્ચન પૂછી શકે બરાબર. તો આની અંદર શું લખી શકો હજી આ એક્ઝામ્પલ પૂરો થાય એની નીચે તમારે લખવું પડે શું લખવું પડે psi is eigen function psi is eigen function for operator a. આ ઓપરેટર a માટેનો આઇગન ફંક્શન છે because it generate eigen value a is equal to minus n square pi square upon a square. It is called eigen value. એ આઇગન વેલ્યુ જનરેટ કરે એટલા માટે એને શું કહેવાશે આઇગન ફંક્શનનું આ ઓપરેટર કહેવાશે. સો ધીસ ઇઝ આઇગન ફંક્શન બે લાઈન લખવાની psi is આઇગન ફંક્શન બરાબર આ કમ્પ્લીટ થઈ ગયા એટલે એની નીચે એક લાઈન લખવાની psi is આઇગન ફંક્શન ફોર ઓપરેટર a કમ્પ્લીટ. એની નીચે લાઈન લખવાની ઇટ જનરેટ આઇગન વેલ્યુ ઇઝ ઇક્વલ ટુ માઇનસ n સ્ક્વેર પાઈ સ્ક્વેર અપોન a સ્ક્વેર. અહીંયા દાખલો તમારો કમ્પ્લીટ થાય. બે લાઈન લખવાનું ભૂલવાનું નહીં. શું લખવાનું હજી એક વખત રિપીટ કરું હું psi is a wave function psi is a eigen function psi is a eigen function for operator a. પહેલી લાઈન કમ્પ્લીટ. બીજી લાઈન it generate eigen value is equal to minus n square pi square upon a square. જો LHS is equal to RHS મળી જાય અહીંયા સાઈ મળી ગયો સાઈ સેમ ટુ સેમ જનરેટ કર્યું એની સાથે મલ્ટીપ્લાય વેલ્યુ છે એટલા માટે આ ઇક્વેશનને આઇગન ફંક્શન આઇગન વેલ્યુ કહેવાય. તો ઓપરેટરે જ્યારે સાઈ ફંક્શન ઉપર જો આ ઓપરેટર છે એને જ્યારે આના ઉપર ઓપરેટ કર્યું મેથેમેટિકલ બે વખત વિકલન કર્યું એક વખત વિકલન કર્યું તે આ મળ્યું અને આ બીજી વખત વિકલન કર્યું તે આ મળ્યું. તો એ રીતે જોઈ તો અહીંયા બીજું વેવ ફંક્શન જે આઇગન ફંક્શન જેવું હતું એવું ને એવું અહીંયા જનરેટ થઈ ગયું. જો અહીંયા ને અહીંયા એવું ને એવું જનરેટ થઈ ગયું એટલે એને સાઈ લખી શકાય
સાઈ સાથે કંઈક વેલ્યુ છે, કોન્સ્ટન્ટ વેલ્યુ છે, આ વેલ્યુ કેવી છે? કોન્સ્ટન્ટ વેલ્યુ, એને હું એ કહી શકું, કોન્સ્ટન્ટ વેલ્યુને હું એ કહી શકું, તો એ જનરેટ થયું, આઇગન વેલ્યુ જનરેટ થાય, તો આ ઇક્વેશનને શું કહી શકું? ઇટ ઇઝ કોલ્ડ આઇગન ફંક્શન, આઇગન વેલ્યુ equation. So this is the example for eigen function of eigen value.